નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રિયા ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 10 ઓક્ટોબર 2023 સવારના મહત્વના હવામાન સમાચાર ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો। રાજ્ય હવામાન વિભાગ દ્વારા રાજ્યમાંથી ચોમાસાની વિદાય અંગે જાહેરાત કરી દેવામાં આવી છે। ચોમાસાની વિદાય બાદ રાજ્યમાં મિશ્ર ઋતુનું વાતાવરણ છે, ત્યારે નવરાત્રી દરમિયાન વરસાદ અંગે હવામાન વિભાગે મહત્વપૂર્ણ જાહેરાત કરી છે, જે અનુસાર ફરી એકવાર વરસાદી સિસ્ટમ સક્રિય થવાની સંભાવના છે। ગુજરાતમાં હવે વરસાદની વિદાય અંગે હવામાન વિભાગે સત્તાવાર રીતે જાહેરાત કરી દીધી છે, ત્યારે હવે વરસાદની વિદાય બાદ શિયાળાના આગમનની રાહ જોવામાં આવી રહી છે। જો કે હાલ ગુજરાતમાં એક તરફ કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, તો ક્યાંક ગુલાબી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે। હવામાન નિષ્ણાતોએ આ તમામ વચ્ચે શિયાળા અને વરસાદ અંગે વધુ એક આગાહી કરી છે। ગુજરાત હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે હવે નવરાત્રિના ત્રીજા અને ચોથા દિવસે વરસાદની સંભાવના જોવા મળી રહી છે। હાલ વાતાવરણ સૂકું હોવાને કારણે આગામી 7 દિવસમાં વરસાદની કોઈ સંભાવના નથી, જેમાં દિવસ દરમિયાન ગરમીનું ટેમ્પરેચર વધવાની કોઈ શક્યતા જોવા મળતી નથી। અત્યારે વરસાદની વિદાય બાદ ગરમીનો પારો ઉચકાયો છે, ત્યારે હાલના વાતાવરણ પ્રમાણે ગરમીનો પારો 34 થી 36 ડિગ્રી સુધી રહેવાની શક્યતા જોવા મળી રહી છે। સ્થાનિક હવામાન વિભાગના મત મુજબ નવરાત્રિમાં કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય થવાની સંભાવના જોવા મળી રહી છે। જો વરસાદી સિસ્ટમ સક્રિય બનશે તો નવરાત્રિમાં વરસાદની સંભાવના રહેશે, ત્યારે હવે કોઈ સિસ્ટમ સક્રિય થશે અને વરસાદ રહેશે તો નવરાત્રિ બગડે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે। ગુજરાતમાં નવરાત્રિ દરમિયાન વરસાદ અંગે હવામાન વિભાગે જણાવ્યું છે કે નવરાત્રિમાં ત્રીજા અને ચોથા દિવસે ગુજરાતમાં વરસાદ આવશે, જેમાં ઉત્તર અને મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદની શક્યતા છે। 18-19 ઓક્ટોબરના રોજ ગુજરાતમાં વરસાદ રહેશે। આ પછી પણ રાજ્યમાં વધુ ઠંડીનું પ્રમાણ જોવા મળી શકે છે। તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રિયા યુટ્યુબ ચેનલ।